નમસ્કાર બાળકો, મારી YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। પ્રકરણ નંબર 4 ભાગીદારીનું પુનર્ગઠન। ગયા પીરિયડમાં આપણે ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણનો તફાવત જોયો હતો અને એની અંદર સૂત્ર જોયું હતું। ત્યાગના પ્રમાણનું સૂત્ર નફાનો જૂનો ભાગ માઈનસ નફાનો નવો ભાગ। પરીક્ષામાં બાળકો ખાસ ધ્યાન રાખજો, દાખલો ગણો ત્યારે ગમે તે સૂત્ર નથી મૂકવાનું, ત્યાગનું અને લાભનું રકમમાં જે સૂચના હોય તેનો જ ઉપયોગ કરવાનો છે। ત્યાગનું કહે તો ત્યાગનો અને લાભનું કહે તો લાભનો। પરંતુ બાળકો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જો ત્યાગનું સૂત્ર મૂકીએ અને જવાબ પ્લસ તો ત્યાગ, પ્લસ આવે તો જે સૂત્ર હોય તે, માઈનસ આવે તો લાભ અને શૂન્ય આવે તો તટસ્થ। તટસ્થ નો મતલબ ત્યાગ પણ નથી કરતો અને લાભ પણ નથી મેળવતો। એનાથી ઉલટું, જો લાભનું સૂત્ર મૂકીએ જવાબ પ્લસ તો ધ્યાન રાખજો બાળકો, ત્યાગનું સૂત્ર પ્લસ તો ત્યાગ, લાભનું સૂત્ર જવાબ પ્લસ તો લાભ આવશે, માઈનસ આવશે તેનો ઓપોઝિટ ત્યાગ। જો ત્યાગનું ઓપોઝિટ લાભ, લાભનો ઓપોઝિટ ત્યાગ અને શૂન્ય આવે તો તટસ્થ લખવું। આ ધ્યાનમાં રાખજો બાળકો। હવે પ્રકરણ નંબર 4 માં દાખલા નંબર 4 ની આપણે રકમ જોઈશું। પાના નંબર 139 પર ચોથો દાખલો, અમર અને અકબર સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે। તો બાળકો બે ભાગીદારોને આપણે નામ લખી દેશું। પહેલો ભાગીદાર છે અમર અને બીજો ભાગીદાર છે અકબર। આગળમાં છે બાળકો, બધા સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે। એટલે જૂનું, બદલીને તો નવું। તો પહેલો કોલમ ભાગીદારનું નામ, એમાં નામ લખી દીધા। બીજી કોલમ નફાનો જૂનો ભાગ, નફાનો નવો ભાગ। તો જૂનો ભાગ આપણને આપ્યો છે 1:1, અમરનો 1, અકબરનો 1, 1:1 મુજબ વહેંચીએ છે। 1 ને 1 2, એટલે છેદમાં જે ટોટલ હોય તે લખવાનું। આગળમાં છે બાળકો, બધા જ ભાગીદારોએ પ્રમાણ બદલીને ભવિષ્ય માટે 3:2 કર્યું, એટલે નવું થયું બદલીને, એટલે 3:2, 3 ને 2 5, એટલે છેદમાં 5 લખી દેશું। આગળ વધીએ, આ સંજોગોમાં કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો છે તે જણાવો। એનો મતલબ ત્યાગનું સૂત્ર મૂકવાનું। તો ચોથું ખાનું બનાવીશું ભાગીદારનો ત્યાગ અને એમાં સૂત્ર મૂકીશું નફાનો જૂનો ભાગ માઈનસ નફાનો નવો ભાગ, અને છેલ્લું ખાનું પરિણામ। તો હવે અમરનું કામ કરીએ। અમરનો જૂનો ભાગ આપણને આપ્યો છે 1/2 માઈનસ 3/5, છેદનો ગુણાકાર કરશું, 5 × 2 10, અને બાળકો ચોકડી ગુણાકાર કરીશું। ચોકડી ગુણાકાર 5 × 5, 2 અને 3 નો ચોકડી ગુણાકાર 2 × 6, 5 માંથી 6 જાય તો જવાબ આવશે -1/10। અકબરનું કામ કરીએ। અકબરનો જૂનો ભાગ 1/2 માઈનસ
અકબરનો નવો ભાગ છે 2/5 છેદનો ગુણાકાર 5 2 10 ચોકડી ગુણાકાર 5 1 5 2 2 4 5 માંથી 4 જાય 1/10 બાળકો અહીં ખાસ એક વાત ધ્યાન રાખજો કે કેલ્ક્યુલેટર પર 1/10 0.1 કરવાનું નથી આ જ રીતે જવાબ રાખવાનો હવે આપણે સૂત્ર મૂક્યું છે ત્યાગ જવાબ પ્લસ આવે તો ત્યાગ એનો મતલબ અકબર ત્યાગ કરે છે જવાબ માઇનસ આવે તો ઓપોઝિટ ત્યાગનું ઓપોઝિટ લાભ બીજું તમારું સાચું કે ખોટું આપણને તરત જ ખબર પડી જાય જેટલું માઇનસ હોય એટલું જ પ્લસ હોય આ તમને 3 માર્કની અંદર દાખલો પૂછાય અને એમાં પૂરા જ માર્ક આવે આપણા એટલું સરળ છે આ ધ્યાનમાં રાખજો બાળકો હવે બાળકો આપણે દાખલા નંબર 5 જોઈએ 5મા દાખલાની અંદર જુઓ કોમલ કૃપા અને કરિશ્મા તો 3 ભાગીદારો છે પહેલા ત્રણેયના નામ લખી દઈએ પહેલા ભાગીદાર છે કોમલ કૃપા અને કરિશ્મા બીજા ખાના ખબર જ છે નફાનો જૂનો ભાગ નફાનો નવો ભાગ ત્યાગનું સૂત્ર ત્યાગની રીત છે તેથી અને છેલ્લું ખાનું પરિણામ કોમલ કૃપા અને કરિશ્મા ભાગીદારો છે તેઓ નફો નુકસાન 3/2/1 મુજબ વહેંચે છે તો બાળકો 3/6 2/6 1/6 તેમણે પ્રમાણ બદલીને ભવિષ્ય માટે 5/3/2 કરવાનું નક્કી કર્યું 5/3/2 5 ને 3 8 ને 2 10 હવે જો બાળકો આ માહિતી પરથી ત્યાગના પ્રમાણની ગણતરી કરો તો ત્યાગનું સૂત્ર મૂકવું પડશે કામ કરીશું આપણે કોમલનો જૂનો ભાગ 3/6 માઈનસ નવો ભાગ 5/10 છેદનો ગુણાકાર કરીએ 10 6 60 10 તાલી 30 6 પંચા 30 0/60 કૃપાનું કામ કરીએ 2/6 માઈનસ 3/10 10 6 10 2 20 6 તાલી 18 બાળકો 20 માંથી 18 જાય તો 2/60 હવે કરિશ્માનું કામ કરીએ કરિશ્માનો જૂનો 1/6 નવો 2/10 10 6 10 1 10 ચોકડી ગુણાકાર 6 2 12 10 માંથી 12 જાય તો -2/60 ધ્યાન રાખજો જવાબ શૂન્ય આવે તો આપણને પરિણામ મળશે તટસ્થ તટસ્થનો મતલબ થાય કે કોમલ ત્યાગ પણ કરતી નથી અને લાભ પણ મેળવતી નથી કૃપા જવાબ પ્લસ આવ્યો ત્યાગનું સૂત્ર જવાબ પ્લસ તો ત્યાગ કહેવાય સૂત્રમાં માઈનસ જવાબ આવે તો લાભ કહેવાય બીજું કીધેલું કે દાખલામાં જેટલું માઈનસ હોય એટલો જ પ્લસ આવવું જોઈએ એટલે આપણો દાખલો સાચો પરંતુ બાળકો ખાસ ધ્યાન રાખો નહીં તો વગર કામનો માર્ક કપાશે આ દાખલામાં ત્યાગનું પ્રમાણ પૂછ્યું છે ત્યાગનું પ્રમાણ પૂછે તો એ શોધવું પડે તો તમે કહેશો સર ચોથા દાખલામાં કેમ ન શોધ્યું
ચોથા દાખલામાં ત્યાગનું પ્રમાણ નથી કીધું, ખાલી એની ગણતરીઓ કરો કીધું હતું. પરંતુ ત્યાગનું પ્રમાણ શોધવા માટે 2 જણે મિનિમમ ત્યાગ કરેલો હોવો જોઈએ. અહીં માત્ર કૃપા જ ત્યાગ કરે છે, તેથી ત્યાગનું પ્રમાણ શોધી શકાશે નહીં, પરંતુ એ લખવું પડશે. અહીં માત્ર કૃપા ત્યાગ કરે છે, તેથી ત્યાગનું પ્રમાણ શોધી શકાશે નહીં. ધ્યાનમાં રાખજો બાળકો. તો આ હંમેશા લખવું જરૂરી છે. બાળકો, 5મા દાખલાની અંદર ત્યાગનું પ્રમાણ આપણને પૂછ્યું, પરંતુ એક જ ભાગીદારે ત્યાગ કર્યો હોવાથી એ શોધી શકાશે નહીં એવું આપણે લખ્યું. હવે સ્વાધ્યાયનો 6થો દાખલો છે, એમાં ત્યાગનું પ્રમાણ પૂછ્યું નથી. આપણને ત્યાગનું પ્રમાણ શોધવાનું પણ આવડે, એ પણ તમે શીખી શકો એ માટે ઉદાહરણ નંબર 2 નો દાખલો સિલેક્ટ કર્યો છે. તો ઉદાહરણ 2 ચોપડીમાં પાના નંબર 110 ઉપર જોવાનું છે. ભાવેશ, વિપુલ અને હિરલ. છેલ્લી લાઈન જુઓ, ત્યાગનું પ્રમાણ શોધો. તો સૌપ્રથમ તો આ જ રીતે ખાના દોરીને ભાગીદારના નામ લખી દેશું. ભાવેશ, બીજો ભાગીદાર છે બાળકો વિપુલ, અને ભાગીદાર ત્રીજાનું નામ આપણને આપ્યું છે હિરલ. હવે રકમમાં જોઈએ કે ભાવેશ, વિપુલ અને હિરલ કેવી રીતે નફો નુકસાન વહેંચે છે. 2:2:1 સરવાળો 2 ને 2 4 ને 1 5 એ છેદમાં લખવાનો. તેમણે પ્રમાણ ભવિષ્યમાં 3:2:1 કરવાનું નક્કી કર્યું. નક્કી કર્યું એટલે નવું. 3:2:1 3:2:1 3 ને 2 5 ને 1 6 આપણે છેદમાં 6 લખીશું. હવે બાળકો, ત્યાગનું સૂત્ર પૂછ્યું છે એટલે ત્યાગનું સૂત્ર મૂકવું પડે. ભાવેશનું કામ કરીએ. ભાવેશનો જૂનો ભાગ 2/5 -3/6 છેદનો ગુણાકાર કરીશું. 5×30 ચોકડી ગુણાકાર 2×12 45 તો 12 માંથી 15 જશે -3/30. એવી રીતે વિપુલનો જૂનો 2/5 વિપુલનો નવો 2/6 તો 5×30 2×12 5×2 10 12 માંથી 10 જાય 2/30. એવી રીતે બાળકો આપણે હિરલનું કામ કરીશું. 1/5 -1/6 5×30 6 ચોકડી ગુણાકાર 5×1 5 6 માંથી 5 જાય 1/30. બાળકો, ત્યાગનું સૂત્ર છે, જે સૂત્ર મૂકે એનો જવાબ પ્લસ હોય તો લખવાનો. પ્લસમાં વિપુલ અને હિરલ છે, તેથી એમાં હું ત્યાગ લખીશ. પરિણામમાં ત્યાગનું સૂત્ર છે, જવાબ માઇનસ આવે છે, ત્યાં આપણે લાભ લખીશું. હવે ધ્યાન રાખજો, મેં કીધેલું કે જેટલું પ્લસ એટલું માઇનસ આવવું જોઈએ. જો -3 છે, આ બાજુ 2 ને 3,
+3 છે એટલે આપણો દાખલો સાચો. પરંતુ ત્યાગનું પ્રમાણ પૂછ્યું છે. ત્યાગના પ્રમાણ શોધવા માટે ઓછામાં ઓછા 2 જણે ત્યાગ કરેલો હોવો જોઈએ. તો ત્યાગ 2 જણે કર્યો છે. વિપુલ, જૈન, હિરક. ત્યાગનું પ્રમાણ બરાબર 2:1. 2:1. આ ત્યાગનું પ્રમાણ શોધવું જરૂરી છે. તો બાળકો તમારે હોમવર્કની અંદર ઉદાહરણ 1, 3 અને 6 કરવાનું છે. વળી પાછા નવા વિડીયો સાથે મળીશું. બસ.